એચ ત્રિવેદી સાહેબ જે સમગ્ર વિશ્વ દેશ અને ગુજરાતમાં ગીતની માટે એમણે કરેલું યોગદાન આપણે સૌ જાણીએ છીએ. ડૉક્ટર એચ એલ ત્રિવેદી સાહેબ એમ છેલ્લા 40 વર્ષથી બોલતું છું, જ્યારે સિવિલ હોસ્પિટલમાં જીવી બિલ્ડિંગમાં ઝીરો બ્લોકમાં એમણે શરૂઆત કરી ત્યારે એકદમ તાજા સાધનો લોકોને કેટલીના રોગની ખબર પણ નથી. એવા સંજોગોમાં વિદેશની ભરતી ઉપર કે જ્યાં પોતાની અત્યંત પ્રગતિ થઈ શકે એવી પૂરી સંસ્થામાં એ છોડીને એમણે માદરે વતન પોતાના રાજ્યના કિડનીના દર્દીઓની સેવા કરવા માટેના અભિગમ ગુજરાતમાં સ્થાયી થયા અને કોઈ પણ પ્રકારની વ્યક્તિગત જીવનમાં આર્થિક ઉપાર્જનની અપેક્ષા સિવાય ગરીબ દર્દીઓની સેવામાં જેને આખું જીવન વ્યતીત કર્યું છે એવા ડૉક્ટર એચ એલ ત્રિવેદી સાહેબને શ્રદ્ધાંજલિ. ડૉક્ટર એચ એલ ત્રિવેદી સાહેબ સમગ્ર દેશ સમગ્ર દુનિયામાં એક વિશ્વભૂતિ માણસ હતા કે જેમને આ કિડની હોસ્પિટલથી સ્થાપના કરીને લાખો માણસોનો જીવ બચાવ્યો છે અને સમગ્ર દેશની અંદર જુદા જુદા રાજ્યોમાંથી ગવર્મેન્ટની એક સારી હોસ્પિટલ હોય કે જ્યાં લોકોને ખૂબ જ રાહત દરે સારવાર મળી શકતી હતી અને જેને કહેવાય કિડની એક એવી ગંભીર બીમારી છે કે સામાન્ય ડૉક્ટરો તેની સારવાર પણ ના કરી શકે, એની સારવાર માટે પણ ખૂબ જ અદ્યતન સાધનો જોઈએ, ટેકનોલોજી જોઈએ, સારા ડૉક્ટરો જોઈએ, એને ઇન્ફેક્શન ના લાગે એની તમામ સાર સંભાળ રાખનાર વ્યવસ્થા જોઈએ. એટલે આ બધું અમદાવાદ એ કિડની હોસ્પિટલ હતી એની અંદર તમામ ત્રિવેદી સાહેબના નેતૃત્વની અંદર એક આધુનિક સંસ્થા ડેવલપમેન્ટ કરવામાં આવી અને અનેક લોકોને એનો લાભ મળ્યો. હિન્દુસ્તાન આખા ભારત દેશમાંથી નહીં પરદેશમાંથી પણ લોકો અહીંયા સારવાર લેવા આવતા હતા ત્યારે આજે એમના અવસાનથી આપણે એક મેડિકલ જગતની અંદર એક મહાન વિભૂતિ ગુમાવી છે. આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે એમના આશીર્વાદો આપણા ઉપર રહે, પરમાત્મા એમની આત્માને શાંતિ આપે અને આ કિડની ઇન્સ્ટિટ્યૂટની અંદર જે એમની લાગણી હતી, જે ભાવના હતી, એ ભાવનાઓ સાથે એમનું જે આ કિડની હોસ્પિટલ સાથે જે આત્મા જોડાયેલો છે એ હંમેશા અમર રહે એ સેવા અહીંયા અવરિત્રે એ જ પ્રાર્થના કરીએ છીએ. અને સરકારને મેં મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર લખ્યો છે કે જ્યારે એમને પદ્મશ્રી એવોર્ડ પણ આપવામાં આવ્યો છે ત્યારે એમનું અવસાન થયું ત્યારે પદ્મશ્રી એવોર્ડ જ્યારે મળેલો હોય ત્યારે એમને સરકારી માન સન્માન સાથે એને અંતિમ સંસ્કાર કરવું જોઈએ. સરકારે પણ થોડીક આમાં ભૂલ કરી છે, ચૂક કરી છે કે આવી મહાન વિભૂતિ હોય અને જે વ્યક્તિત્વ જે વ્યક્તિનું આખું જીવન સમર્પિત આખું રિસર્ચમાં સ્ટેમ સેલનું એમને સંશોધન કરીને કિડનીના રોગોની અંદર એક નવી પદ્ધતિ સમગ્ર દેશ અને દુનિયામાં બતાવી, એટલે એક મહાન વ્યક્તિત્વ હતા. સરકારે પણ થોડી ભૂલ કરી છે, આની અંદર એમનું માન સન્માન જાળવવું જોઈએ અને સરકારને હું આપના માધ્યમથી ચોક્કસ કહીશ કે ભાઈ ડૉક્ટર ત્રિવેદી સાહેબના જે કાર્યો છે એ કાર્યોને સરકાર જે છે એ અવિરત રીતે ચાલુ રાખે અને લોકોને લાભ મળતા રહે. ડૉક્ટર સાહેબને આજે જ્યારે શ્રદ્ધાંજલિ આપવા આવી છું, ખૂબ ભારે હૃદયે આજે એમને શ્રદ્ધાંજલિ આપી છે અને એમના જવાથી ખરેખર અમદાવાદ શહેર નહીં પણ તમામ આખા ગુજરાતમાં આ વ્યક્તિની ખોટ પડશે અને આ ડૉક્ટરનો જે સ્વભાવ હતો, નિખાલસ તો ખરો પણ નાનામાં નાના વ્યક્તિની જે એમણે સેવા કરી છે, આટલી મોટી વ્યક્તિની ખરેખર એટલી મોટી ખોટ પડી છે જે ક્યારેય ન પૂરી શકાય તેવી ખોટ છે. અને પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું કે એમના કુટુંબીજનો પર આવી પડેલ વિપદાને સહન કરવાની શક્તિ આપે. ત્રિવેદી સાહેબ એમના જવાથી ખૂબ જ આઘાત થયો છે. મારે લગભગ 40 સાલનો સંબંધ છે. એક મનુષ્યના શરીરમાં એક ખુદ પરમાત્મા જ હતા, ઈશ્વરનો અવતાર હતા અને જગતનું કલ્યાણ કરવા માટે જ આવ્યા અને ખૂબ સુંદર સેવા બજાવી અને તમામના લોકોના હૃદયની અંદર એ પોતે બિરાજમાન છે. એલોપેથી હોય કે આયુર્વેદિક હોય, કોઈ પણ હોય, પણ જ્યારે ત્રિવેદી સાહેબનું નામ આવે ત્યારે તમામનું મસ્તક ઝૂકી જાય એવા ડૉક્ટર કહો, વૈદ્ય કહો, વૈજ્ઞાનિક કહો કે સંત કહો કે ઋષિ કહો, એ તમામ પ્રકારના જે કંઈ આપણે એમને નામથી બોલાવીએ તો એ બધું ઓછું પડે. કારણ કે એ ખુદ એ તો પરમાત્મા એ અવતાર રૂપ લઈને આવ્યા હતા અને આજે એમનું નિર્વાણ થવાથી તમામ
જનોને આઘાત લાગ્યો છે, પરમાત્મા એમના આત્માને તો શાંતિ જરૂર આપશે, તો પરમાત્મામાં ભળી જ ગયા છે, શાંતિ આપે એવું અમારાથી ન કહી શકાય, એ તો આત્મા પરમાત્મામાં ભળી ગયેલા છે. અને બસ આવા નવા અવતારો પરમાત્મા આ ધરતી ઉપર આવતા રહીએ અને જગતનું કલ્યાણ થાય એવી મારી પ્રાર્થના.